વેલકમ ટુ શ્રુજવીસ કિચન. આજે આપણે કાઠિયાવાડી સ્પેશિયલ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. તો હવે આપણે શરૂ કરીશું શાક બનાવવાનું. તો એક કઢાઈની અંદર 2 મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 2 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. જીરું બરોબર ફૂટે એટલે એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું. ત્યારબાદ સૂકી ડુંગળીને ચોપ કરી અને એને એડ કરવાની છે. સૂકી ડુંગળી ગુલાબી થાય ત્યાં લગી આપણે એને સાતળશું. શાકની અંદર સૂકી ડુંગળી એડ કરવાથી આપણું શાક એકદમ ટેસ્ટી બને છે. ત્યારબાદ એમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા ઝીણા ચોપ કરીને લીધેલા છે એને એડ કરશું અને એને આપણે થોડા સોતે કરી લઈશું. એક નાનો ટુકડો આદુનો ગ્રેટ કરીને લીધેલો છે અને એક મીડિયમ સાઇઝનું લીલું મરચું લેવાનું છે અને એને આપણે આમાં એડ કરી દઈશું. હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું એડ કરી અને બધું બરોબર મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે એને એક રસ થાય ત્યાં લગી સોતે કરવાનું છે. થોડું પાણી એડ કરશું જેથી કરીને ટમેટા ડુંગળી બધું એક રસ થઈ જશે અને 2 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દેશું. હવે ટમેટા અને ડુંગળી થોડા સોફ્ટ થઈ ગયા છે. એની અંદર આપણે લીલી ડુંગળી નાખવાની છે. લીલી ડુંગળી આશરે મેં 250 ગ્રામ જેટલી લીધી છે. લીલી ડુંગળીને આપણે લાસ્ટમાં જ એડ કરીશું કેમ કે લીલી ડુંગળીને કૂક થતાં વાર નથી લાગતી. બધું એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. થોડું પાણી એડ કરી અને એને આપણે ઢાંકી દઈશું. તો ડુંગળી સરસ કૂક થઈ ગઈ છે. હવે એની અંદર આપણે ટેસ્ટ મુજબ મીઠું એડ કરવાનું છે અને ગરમ મસાલો. બધું બરોબર મિક્સ થઈ જાય એટલે અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. અને હવે એની અંદર આપણે લસણની પેસ્ટ હતી એમાં મેં પાણી નાખી અને એને લિક્વિડ બનાવી લીધી છે અને એને હવે આપણે શાકની અંદર એડ કરી દઈશું. મેં પહેલેથી જ મરચું અને ગરમ મસાલો થોડા ઓછા લીધેલા હતા કેમ કે લસણની ચટણી પણ એડ કરવાની હતી. અને પાણીના ભાગનું મીઠું એડ કરી અને હવે આપણે શાકને બોઇલ થવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ બોઇલ થઈ ગયું છે અને ઉકળવા લાગ્યું છે. આપણે શાકની અંદર ગાંઠિયા સર્વ કરતી વખતે જ એડ કરવાના છે નહીંતર બધું પાણી ઓબ્ઝર્વ કરી લેશે. તમે આની અંદર સેવ નાખીને પણ ખાઈ શકો છો. મેં ડુંગળી અને ગાંઠિયાની સાથે ભાખરી અને કોબી અને ટમેટાનું કચુંબર સાથે સર્વ કરેલું છે. તમે રોટલી કે થેપલા સાથે પણ ખાઈ શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ.